આજે મારી સાથે જોડાઈ રહ્યા છે પેડિગ્રી એડવાઇઝરીના દિલીપ ભટ્ટ. દિલીપભાઈ, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને માર્કેટની અત્યારના આપણે જોઈ રહ્યા છીએ કે મુવમેન્ટ પોઝિટિવ છે, કારણ કે આપણા જે ટ્રેજેક્ટરી છે આપણા કન્ટ્રીના ગ્રોથની એક પોઝિટિવ ગ્રોથ પર ચાલી રહી છે. પણ આગળ જતાં તમને માર્કેટનું આઉટલુક તમે કઈ રીતના જોઈ રહ્યા છો, શું આપશો? Thank you so much for calling me. આપણે છે થોડું જરા એક બેકગ્રાઉન્ડ સમજી લઈશું જે કરંટ ગ્લોબલ વાતાવરણ જે છે, એન્વાયરમેન્ટ જે છે અને શું થઈ રહ્યું છે. મને લાગે છે we are seeing a fall in the commodity prices. We have seen fall in the metal prices. Oil prices have softened. અને રેટ કટની વાત તો ચાલુ જ છે ક્યારથી. અને યુએસના જે ડેટા આવી રહ્યા છે એ જરા મિક્સ છે. અને આપણે જોશું, આપણે એમ પણ જોયું છે કે ઓવરઓલ યુએસ માર્કેટ્સ બહુ સારી રીતે એપ્રિસિએશન આપેલું છે ઇન ધીસ યર. એન્ડ ઓફકોર્સ છેલ્લા એકાદ મહિનામાં બહુ વોલેટિલિટી છે, અને ખાસ કરીને લેડ બાય એનવીડિયા. આઈ થિંક ધ ટેક સ્ટોક્સ હેવ બીન ધ મેઇન રીઝન્સ વાય જે વોલેટિલિટી આપણે જે સમજી રહ્યા છે. આઈ થિંક ઇન્ડિયન માર્કેટ્સનું પણ એના ઉપર ઘણું રિફ્લેક્શન છે. કપલ ઓફ થિંગ્સ ઇન ઇન્ડિયા ઓલ્સો. ઇન્ડિયન માર્કેટ્સમાં એમાં કોઈ ડાઉટ નથી કે લોંગ ટર્મમાં તેજી જ છે. એમાં પણ કોઈ ડાઉટ નથી કે પૈસા અહીંયા જ આવશે. અને ખાસ કરીને આપણે જોશું કે ડોમેસ્ટિક પૈસા જે છે, જે ઇન્ડિયન રિટેલના જે પૈસા છે, એ તો વી આર સીઈંગ ધ SIP નંબર, જેનું એક ખબર પડે છે કે ઓવરઓલ રેસિલિયન્સ ઓફ ઇન્ડિયન માર્કેટ્સ એવું લાગે છે will continue to be strong. Having said all this, આપણે આ ઇગ્નોર કરી જ નહીં શકાય કે ઇન્ડિયન માર્કેટ્સ આર ડેફિનેટલી prices are significantly ahead of the valuations. So in a way you can say whether it is overvalued, yes, એવું લાગે છે, એમાં કોઈ ડાઉટ નથી. પણ પૈસાનું જે જોર છે, જે તાકાત છે, એના લીધે માર્કેટને બહુ સારી રીતે સપોર્ટ મળી રહ્યું છે. મને લાગે છે keeping all this in mind, and the way the markets have performed in the last 1 year, in the last 1.5 years, and the returns that they have given, એમાં કોઈ ડાઉટ નથી કે અહીંયાથી one needs to be cautious. એક સંભાવના છે કે કરેક્શન આવી શકે. આ ક્યારથી આ સંભાવના I mean એક્સપેક્ટેશન હતું, પણ still it is not coming. બટ એક ટાઈમ વાઇઝ કરેક્શન પોસિબલ લાગે છે કે તે થઈ શકે. સો મને લાગે છે ટેકિંગ ઓલ ધીસ ઇનટુ એકાઉન્ટ, વન નીડ્સ ટુ બી કોશિયસ. ભલે આપણે પૈસા નહીં કમાવીએ, થોડા કેશમાં રહેવાનું પણ સજેશન હું આપીશ કે થોડું જરા લાઇટ રહીને રહેવું જોઈએ આ માર્કેટમાં. સો ઓવરઓલ આઈ વુડ સે that with lot of optimism on a long term basis, short term માં મને લાગે છે if a correction comes, it should be looked upon as an opportunity. અને એ લાગે છે કે કઈ પણ કારણ લીધે કઈ થઈ શકે, whether it is economics, whether it is geopolitical, any of the reasons can trigger a correction. જી, તો રીઝન મે વેરી, પણ અહીંયા આપણે એક ઓફકોર્સ એક કરેક્શન કદાચ આવતા જોઈ શકીએ છીએ. લોંગ ટર્મ માટે લોંગ સ્ટોરી ભારતની ઓફકોર્સ મજબૂત છે, પણ શોર્ટ ટર્મમાં એક આપણે થોડું કરેક્શન જોઈ રહ્યા છીએ. તો થોડું કેશ પર બેસી રહેવામાં કંઈ વાંધો નથી. પણ સાથે જ દિલીપભાઈ, તમને લાગી રહ્યું છે કે જે અત્યારના આપણો MSCI ઇન્ડેક્સમાં ભારતનું જે રીતે ભારણ વધ્યું છે, વેટેજ વધ્યું છે, જે હવે નિયરલી 22.27% થઈ રહ્યું છે. ફર્સ્ટ ટાઈમ ચાઇના 21.58 ની આસપાસ છે. ફર્સ્ટ ટાઈમ આપણે ઓવરટેક કર્યું છે ચાઇનાને. તમને લાગે છે કે આના લીધે એક FISનો ફ્લો વધી શકે છે આગળ જતા ઇન્ડિયન માર્કેટ્સમાં? આ FIનું જે ફ્લો જે છે, આપણે બધા ક્યારથી એક્સપેક્ટ કરી રહ્યા છે કે ઇન્ડિયા ઇઝ ધ બેસ્ટ માર્કેટ, એમાં પણ કોઈને કઈ ડાઉટ નથી. એન્ડ મની વિલ હેવ ટુ ફ્લો ઇનટુ ઇન્ડિયા. પણ આ વાતને પણ છેલ્લા 1-2 વર્ષથી આપણે જોઈ રહ્યા છે કે in spite and despite that, the money is not coming in such a way as we all would have liked it to be. અને એમાં આપણને છેલ્લા 2-3 મહિનામાં તો મિક્સ છે. એના પહેલા તો એમ હતું કે they were only selling. So I think આપણે એક સમજવું જોઈએ કે FI money always looks at the relative valuations in the region. Now, relative valuations ma India is certainly a good long-term market, but immediately it is overvalued.
અને તમે જોશો કે બીજા બધા માર્કેટ્સ અરાઉન્ડ અસ, એસ્પેશિયલી ઇન ધ એમર્જિંગ માર્કેટ સ્પેસ, એના વેલ્યુએશન્સ આર મચ મોર attractive, much more compelling. So it often happens that the money rotates. થોડા મની ત્યાં ચાલી જશે, ત્યાં થોડું ઘણું valuation is on their side. So I think overall the FI money is still something which we have to figure out, but long term માં ઇન્ડિયામાં આવશે એવું લાગે છે. But whether this can provide a short term upside, no, I'm not too sure. જી, સાથે બીજી જે આપણી નજર છે એ છે યુએસ ફેડ રેટ કટ પર જે રીતના એમના આર્થિક આંકડા આવી રહ્યા છે, વીકિશ આવી રહ્યા છે, અને જો ફેડ રેટ કટ આપે છે સપ્ટેમ્બરમાં, તો લાગે છે કે ભારત પર આની કોઈ એક પોઝિટિવ અસર આવશે? આપણે પણ શું હવે રેટ કટ સાયકલની એક શરૂઆત જોઈ શકીએ છીએ? So rate cut, મારા હિસાબે to a great extent has been factored in. Now the debate એમ ચાલી રહ્યું છે કે rate cut આવશે તો કેટલું આવશે? Like some say it will be over a period of next 15 months, maybe it will be 150 basis point to 250 basis points. So expectations are running quite high. And મારા હિસાબે some of these have been factored into the stock prices and in the overall position of the indices here, abroad, everywhere. Now, India, whether it will result in a rate cut, at the moment, it will be difficult to take a call, but yes, logically, it has to go down only, it cannot go up. But our CPI inflation is something, especially the food inflation is something which is not coming down. So nobody is in a hurry to cut the interest rates. But મારા હિસાબે interest rate ઇન્ડિયામાં પણ cut થશે. Now whether generally when the interest rates are cut, theoretically the economy is not doing all that great. તો આપણને એ ખબર નહીં પડે ક્યારે interest rate નું benefit આવશે માર્કેટમાં, ક્યારે concerns about economy આવી જશે. આ બધા factors will keep on playing periodically in a rotational way. So what I would say is, yes, the rate cut will trigger further inflow of money into India on a macro basis. સાચી વાત કહી તમે. ઇન્ફ્લેશન ઇઝ ઓન અ સ્ટિકીયર ગ્રાઉન્ડ અને ઘણું આપણે ફાઇટ કરવાની કોશિશ કરી રહ્યા છીએ, પણ ફૂડ ઇન્ફ્લેશનને લીધે આપણા ઇન્ફ્લેશન નંબર્સ હમણાં આપણે હાઈ આવતા જોયા છે. પણ સાથે જ જ્યારે આપણે નિવેશ કરવાની વાત કરતા હોઈએ છીએ, બિકોઝ એવરી ઘટાડે નિવેશ કરવું જોઈએ, માર્કેટનો એ એક નિયમ છે. ઓવરવેલ્યુડ અત્યારના થોડા બજાર પણ છે, તો કયા પોકેટ્સ તમને ગમે છે જો આપણે ધ્યાન રાખવું હોય ઇન્વેસ્ટમેન્ટ માટે? શું કોઈ વેલ્યુ આધારિત રોકાણ અત્યારના કરવું હોય તો અત્યારના ઓપોર્ચ્યુનિટીઝ છે? મને એવું લાગે છે કે ઓન એન ઓવરઓલ બેસિસ આપણે સેક્ટર રોટેશનમાં જોશું તો એક ફાર્મા છે. ફાર્મા લાગે છે કે સ્લાઇટલી ઓન અ મીડિયમ ટુ લોંગ ટર્મ બેસિસ will continue to do well both in the domestic as well as in the international markets and ખાસ કરીને યુએસમાં. સો ફાર્મા કંપનીઝમાં ધ્યાન આપવું જોઈએ, ખાસ કરીને લુપિન, Sun Pharma, Divi's. I think some of the stock looks pretty good, pretty compelling in the large cap space. And મને લાગે છે કે consumer staples માં, FMCG માં, some of the names like Levers, where Marico, I think Dabur, some of these have yet to play out. આ બધામાં એક possibly there can be a momentum maybe in next 2 to 3 quarters, because આપણે જોઈ રહ્યા છે કે ઇન્ફ્લેશન થોડું ઘણું subdued થઈ ગયું છે. Rural economy is improving. There has been a good monsoon. So hopefully there will be a recovery in the rural demand. So એના લીધે આ consumer staple લાગે છે કે should be good. White goods segment also looks pretty interesting from the current levels for the same reasons. So આ બે ત્રણ સેક્ટરમાં ધ્યાન આપવું જોઈએ. હજી પણ લાગે કે ઇન્ફ્રા કંપનીઝમાં પણ ધ્યાન આપવું જોઈએ, ખાસ કરીને the likes of Larsen & Toubro. The emphasis is to be slightly on the well-known names on an overall basis. જી, તો
તો એક જાણતા નામો સાથે જેના સ્ટ્રોંગ વેલ્યુએશન્સ છે, જેના સ્ટ્રોંગ બેલેન્સ શીટ છે, એવા કંપનીઝમાં નજર રાખવી જોઈએ. લાર્જ કેપનો અત્યારમાં આપણે નજર રાખવી જોઈએ. ફાર્મા છે, ઇન્ફ્રા છે, આ બધા જ થીમ્સ આગળ જતાં પણ પ્લે આઉટ કરશે અને વેલ્યુએશન વાઇઝ પણ અત્યારના સારા છે. સાથે મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં આવનારા સમયમાં તમે કેવી ગ્રોથની અપેક્ષા રાખી રહ્યા છો? કારણ કે ઘણી મોટી કંપનીઓ હવે પીએલઆઈના સપોર્ટ મળતા આ સેક્ટરમાં આવી રહી છે અને ગવર્મેન્ટ પણ ઘણું પ્રોત્સાહિત કરી રહી છે કે હવે ભારત એક મેન્યુફેક્ચરિંગ હબ પણ બને. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? એવું લાગે છે with PLI also happening, it will look much more attractive to manufacture in India, and a lot of new companies આ લોકો બેનિફિટ લેશે આનું. પણ મારું એક માનવાનું છે કે અલ્ટિમેટલી આપણને એમ જોવાનું કે આ કંઈ પણ આપણે ઇન્ડિયામાં મેન્યુફેક્ચર કરીએ એનું what is the competitiveness vis-a-vis the one which is produced abroad? Are we going to be that competitive? I think that is the basic thing that we need to understand. Otherwise, our PLI and a total tariffs now support maybe some of these companies will do well, maybe in the short run, but slightly in the long run, as tariffs have to melt down, they cannot remain like this permanently. And if your competitiveness is not there, so mane lage that can be a problem. So it is a mixed bag. Manufacturing is going up very, very nicely. Tame Dixon nu point tame plan joyi leso. So Dixon also, the way they are talking about over next 5 years, I think it's phenomenal growth that they are talking about. I'm sure so many other companies are also talking in a similar way. So overall, the theme looks good. Companies are not cheap within that segment, and we should keep all these concerns in mind. દિલીપભાઈ, તમે કન્ઝમ્પશનની વાત કરી અને ખાસ કરીને આ વખતે એક સારું મોન્સૂન આવી રહ્યું છે અત્યાર સુધી છે, એના લીધે એક રૂરલ રિકવરીને પણ ટુ વ્હીલરમાં એક સારી તેજી આવી રહી છે. તો હવે ઇલેક્ટ્રિક ટુ વ્હીલર માટેની પણ એક પ્યોર પ્લે કંપનીઓમાં ચાલી રહી છે, પણ બજારમાં અવેલેબલ છે કે નહીં? ઓફકોર્સ એ અવેલેબિલિટી આવશે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો કન્ઝમ્પશન સ્ટોરીને આગળ જતાં પ્લે આઉટ થતાં? Sure. I think one of the sectors which I also wanted to say was two-wheelers. કે two-wheelers આપણે જોશું તો છેલ્લા 3-4 વર્ષ પછી it is emerging out of a shadow, and all because the rural consumption was very muted, and ત્યાં the problem was coming from that side. Now with so many all the factors and the tailwind આના પક્ષમાં છે, તો મને લાગે છે કે two-wheelers as a segment we can see some kind of a decent volume growth of around 10% for the regular two-wheeler companies. અને જ્યાં સુધી EV નો ક્વેશ્ચન આવે, મને લાગે એ જરા એમાં વેલ્યુએશન કરવાનું બહુ ડિફિકલ્ટ થઈ જાય, because you have two players now who are very, very solid with deep pockets. One is TVS, other is Bajaj, and there are new players જે compete કરી રહ્યા છે. It is not to say that the traditional players like Hero, TVS and Bajaj can really do well because they have a deep pockets. આના માટે એક નવું mentality રહેવું જોઈએ, આના માટે એક નવું attitude and new DNA also is required in that. So I'm not too sure that EV segment will still continue to be a gray area for me. I will not be in a hurry to invest in any of the EV companies and two-wheeler EV companies in a hurry. Okay. સાથે ડિફેન્સ સેક્ટર કે PSUની તમે આગળ સ્ટોરી કેવી રીતે જોઈ રહ્યા છો? બિકોઝ આ સેક્ટર્સ ઘણા ચાલી ચૂક્યા છે, વેલ્યુએશન વાઇઝ પણ મોંઘા છે, તો આવી સ્થિતિમાં તમે નવા રોકાણની અહીંયા સલાહ આપશો? મને લાગે છે, આઈ મે બી રોંગ, બટ મને એવું લાગે છે કે આજે PSU અને ખાસ કરીને આપણે ડિફેન્સ સેક્ટર જોશું, કે રેલવે સેગમેન્ટ જોશું, કે I think the aerospace, that sector, ખાસ કરીને રેલવેઝ અને જે ડિફેન્સમાં થયું, I think one round of euphoric જે movement આવવાનું હતું એ થઈ ગયું. I think અહીંયાથી the question will be how long will the orders keep on increasing? આ increase in the orders were one of the reasons જેના લીધે આપણે જોયું કે આટલું સારું વેલ્યુએશન મળતું હતું. I'm not too sure whether the same thing will play out again in the near future. So I would be careful on both the segments.
અને ખાસ કરી તમે આ લોકોનું એક વર્કિંગ કેપિટલ સાયકલ ઇફ યુ સી ઓફ ઓલ ધીસ કંપનીઝ વેધર ઇન ધ પીએસયુ ઓર વેધર ઇન ધ પ્રાઇવેટ, it is not something કે જે આપણને કોન્ફિડન્સ ઇન્સ્પાયર કરે છે. તો મને લાગે છે people have ignored everything, they are looking only at the order book, અને એના લીધે બધાનું વેલ્યુએશન એકદમ ખાસ કરી બહુ સરસ રીતે વધી ગયું, અને મને લાગે છે એમાં પ્રોફિટ બુકિંગ થોડું થઈ ગયું, એ પણ સારું જ કહેવાય. અહીંયાથી વધારે વધી જશે એકવાર, આઈ એમ નોટ ટુ શ્યોર. આઈ થિંક ઇટ વિલ સ્ટીલ રિમેન સ્ટોક સ્પેસિફિક, or it cannot be on a general basis as it was up till now. ઓલ્સો આપણે ઘણા પીએસયુઝમાં હવે એક્સપેન્શનના સમાચાર આવી રહ્યા છે, બિકોઝ કેપિટલ એક્સપેન્ડિચર થઈ રહ્યું છે પીએસયુઝમાં, ગવર્મેન્ટ કરી રહી છે, બીપીસીએલ હોય કે ઓએનજીસી જેવી કંપનીઓમાં પણ એક્સપેન્શન થઈ રહ્યું છે. અહીંયા શું રોકાણની તક છે? પીએસયુઝ સ્પેસ તમને ગમે ખરી? મારું એમ માનવાનું છે કે આપણે એવા સેક્ટરમાં જ્યાં ગવર્મેન્ટ પોલિસીઝનું ઇન્ટરવેન્શન, government policy can intervene in the normal working of the PSUs, જ્યાર સુધી રહેશે ત્યાર સુધી આવા કંપનીઝમાં it is very difficult to take a secular long term call. I think it will still be a function of what is the prevailing oil prices and how much prices they are allowed to cut or they are allowed to raise. So મારા હિસાબે આ capex તો is something which is okay. I will not go so much by the capex. I will still look at some of those factors, the oil prices, the possibility of raising the price or cutting the rates. આ કેટલો flexibility આ લોકો પાસે રહેશે. But our past experience shows that has not been the case. So in oil marketing company, it is always going to be a momentum play rather than a long-term secular. બીજું જે છે સેક્ટર છે મેટલ, સો કોલ સાયકલિક ઓફ નેચર, પણ અત્યારની આ સાયકલ આપણે મોટી જોઈ છે, ઘણા ઉતાર ચઢાવ પણ સાથે જોયા છે. મેટલ સેક્ટરમાં ચીનની પણ અસર આપણે ઇન્ક્લુડ કરી શકીએ. સેક્ટર એઝ અ હોલ કયું લાગે તમને? મારું એમ માનવાનું છે કે મેટલ સેક્ટરમાં કોઈ કોર્પોરેટ ઇવેન્ટ હોય તો એમાં કોઈ ધ્યાન આપશે. લાઈક ફોર એક્ઝામ્પલ વેદાંતામાં કોર્પોરેટ ઇવેન્ટ થવાનું છે. દે આર રિડ્યુસિંગ ધેર ડેટ્સ એન્ડ દે આર ઓલ્સો ડીમર્જિંગ ઈચ ઓફ ધ બિઝનેસીસ. એમાં કદાચ સારું એમ વેલ્યુ અનલોકિંગ થઈ શકે. બટ ઓન એન ઓવરઓલ બેસિસ મેટલ્સમાં કોર્પોરેટ ઇવેન્ટમાં બીજું એક મને લાગે જિંદાલ સ્ટીલ, જેનું જેવી રીતે એ લોકો એક્સપેન્ડ કરી રહ્યા છે, આઈ થિંક એન્ડ ધ વે દે આર કટિંગ ધ કોસ્ટ, it looks like the EBITDA per ton for Jindal Steel will keep on going up in the next 1.5 to 2 years. So એમાં ધ્યાન રાખવું જોઈએ. But otherwise, on an overall basis, metals as a sector, I will try to avoid for the time being. બેન્કિંગ સેક્ટર ઓફકોર્સ એક બેકબોન છે કન્ટ્રીનું, પણ સાથે એમાં હમણાં જે ઇમર્જ થઈને બહાર આવી રહ્યું છે એ છે એનબીએફસીમાં. કઈ રીતના તમે અહીંયા નિવેશ કરી રહ્યા છો? કોઈ અમુક સ્પેસિફિક એરિયા તમને ગમે અહીંયા? Sure, I think a similar thing is going to play out in NBFC also. અમને એવું લાગે છે કે NBFC માં પણ, when I said banking, what I mean is NBFC, banking, NBFC, both put together, કે they look reasonably resilient on a risk-reward basis as compared to the overall market and as compared to the other sectors. Okay. સાથે જો નજર કરીએ કે રિયલ એસ્ટેટ સેક્ટરમાં શું આપનો મત બની રહ્યો છે? અહીંયા હજુ પણ આ સેક્ટરની સાયકલ અપવર્ડ લાગી રહી છે? બિલકુલ લાગે છે કે અમને રિયલ એસ્ટેટ સેક્ટર પણ વી કન્ટિન્યુ ટુ બી ઓપ્ટિમિસ્ટિક. આજે હમણાં આ ક્વાર્ટરનું તમે રિઝલ્ટ જેનું આવ્યું તમે જોશો કે એસ્પેશિયલી ધ બિગ કંપનીઝ, DLF હોય કે કંઈ પણ તમે મોટી કંપની લઈ લો, તમે બધાનું મેનેજમેન્ટ કમેન્ટ્રી જે વાંચશો એમાં 2 things સ્ટેન્ડ આઉટ. વન ઇઝ ધ પ્રી સેલ્સ બહુ સારી રીતે થઈ રહ્યું છે, પ્રી સેલ્સ, એન્ડ સેકન્ડ ઇઝ ધ કેશ ફ્લોઝ. I think cash flows always have been a very defining factor for real estate, and એમાં જ બધાને ડાઉટ હતું, and that was preventing anybody to give a reasonably good valuation for real estate. મને લાગે both the concerns are now put behind.
and now can be used as an advantage to re-rate. જે આપણે જોઈ રહ્યા છે કે real estate sector is getting re-rated, and I think in times to come the real estate sector will continue to do well on both the fronts in terms of sales as well as in terms of the cash flows. જી, ઓન ધેટ નોટ દિલીપજી ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને એઝ અ હોલ અમને તમારા વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે મને પણ આપશો રજા, પર જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.